સ્પ્રે કર્યો તો ડેમો એ કઈ સાઈડ? આ બાજુ. આ બાજુમાં ને આ બાજુમાં કેટલો ફરક લાગે તમને? ઘણો બધો ફરક છે. આ માંડવી છે તેનો વિકાસ સારો છે, કુણપ સારી છે અને તેમાં આંગાની ફૂટ પણ સારી છે. છે અને આંગા પણ નથી, એટલા કુણપ પણ નથી અને વિકાસ થતો નથી આ માંડવીમાં. આમાં આંગા વધારે છે. ચાલો આપણે આંગા જોઈએ. આમાં છંટકાવ કરેલ નથી. આમાં છંટકાવ કરેલ નથી. કેટલો ફરક લાગે તમને? ઘણો બધો ફરક છે. એનાથી 70% ફરક દેખાય એવું લાગે છે. તમે આનો છંટકાવ કરશો? હા, 100%. બીજાને પણ આનો છંટકાવ કરવાનો ભલામણ આપશો? 100%. થેન્ક યુ હર્ષદભાઈ.